હેલો ફ્રેન્ડ્સ, તમે અમારી ચેનલને પહેલી વખત જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। ત્યાર બાજુમાં બેલ આવશે, તેના પર ક્લિક કરવાથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે અને સવારે 8 વાગે અમારા ડેઈલી વિડીયોની તમને માહિતી મળશે। આજે જોવાનો છે બોગી બીલ જે બ્રિજ બન્યો છે તેના વિશે માહિતી। દેશનો સૌથી પહેલો સંપૂર્ણ વેલ્ટેડ પુલ છે બોગી બીલ બ્રિજ। જે પુલની લંબાઈ કેટલી છે એ રીતે સવાલ પૂછી શકે કે બોગી બ્રિજ પુલની લંબાઈ શું કેટલી છે તો 4.96 કિલોમીટર। તેમાં 80,000 ટન સ્ટીલ પ્લેટોનો ઉપયોગ પણ પુલ બનાવવામાં કરાયો છે। પુલ બાંધવાનું કાર્ય 21 એપ્રિલ 2002 અટલ સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું। આપણે બધી ડિટેલ જોવાની છે। આના વિશે પૂછાય તેલો 1 થી 2 સવાલ પૂછાતા એમાં ટોટલી માહિતી આવી જશે। આ પુલ એશિયાનો બીજો સૌથી લાંબામાં લાંબો અને મોટામાં મોટો પુલ છે। બોગી બીલ બ્રિજ એક ગ્લાસ તેના વિશે વધુ પણ માહિતી મેળવીએ। આ પુલ બનાવવા માટે 12,250 મીટર લોખંડનો ઉપયોગ થયો છે, જે માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ કરતાં પણ ડબલ છે। તેમાં આ પુલનું ધેમાજીથી દિબ્રુગઢને જોડે છે। ખાલી તો એવી રીતના સવાલ પૂછે કે જે કયો પુલ છે તો બોગી બીલ બ્રિજ જે બનાવવામાં આવ્યો છે તે કોને કોને વચ્ચે જોડે છે તો ખાલી ધેમાજીથી દિબ્રુગઢને જોડે છે। આ પુલના કારણે ધોમાજીથી દિબ્રુગઢને અંતર 700 કિમીથી ઘટીને 180 કિમી થઈ જશે। કેટલું 700 કિલોમીટરથી ઘટીને કેટલું થઈ જશે 180 થઈ જશે। આ પુલના કારણે આ બે સ્થળો વચ્ચેનો પ્રવાસમાં 19 કલાક પણ બની જશે। પુલની અરુણાચલ પ્રદેશ અને ચીનની બોર્ડર સુધીની અવરજવર પણ સરળ બની જશે। પુલની આધારશિલા 22 જાન્યુઆરી 1997 તત્કાલીન પીએમ દેવેગૌડાએ કરી હતી। દેશના અટલજી સરકારે ફરી બની હોય તો 2008 સુધીમાં જ બ્રિજનું કામ પૂરું થઈ ગયું હોત। પુલ ઉપરના હિસ્સામાં 3 લેનની સડક છે, જ્યારે નીચે ડબલ ડેકથી રેલવે પણ લાઇન છે। પુલની ઊંચાઈ બ્રહ્મપુત્ર નદીની પાણીમાં સપાટીથી 32 મીટર ઊંચી છે। એ રીતના સવાલ પૂછે કે આમાં કે જે પુલ બનાવ્યો છે બોગી બીલ પુલ તે કયા નદી પર બનાવવામાં આવ્યો છે તો ખાસ યાદ રાખો બ્રહ્મપુત્ર નદી પર બનાવવામાં આવ્યો છે। પુલને 7ની તીવ્રતા કરતાં પણ વધુનો ભૂકંપ આંચકા સહન કરી શકે તેવો બનાવવામાં આવ્યો છે। આ પુલ બનાવવા માટે 30 લાખ સિમેન્ટની બોરીઓનો ઉપયોગ થયો છે। આ સિમેન્ટની થેલીઓ દ્વારા 41 ઓલિમ્પિક સ્વિમિંગ પુલ પણ બની શકે છે। દેશનો સૌથી પહેલો સંપૂર્ણ વેલ્વેટ પુલ છે, જેમાં યુરોપિયન ટેકનિકનો ઉપયોગ પણ કરાયો છે। પુલ 120 વર્ષ ટકી રહે તેવી ધારણા પણ કરવામાં આવી છે। પુલનું આર્મીની દ્રષ્ટિએ વ્યૂહાત્મક મહત્વ। આ પુલનું અરુણાચલ અને ચીનની બોર્ડર સુધી જવાનું આસાન બની જશે। જરૂરી પડે ત્યારે તેને પરથી ટેંકો પણ પસાર થઈ શકે છે। ફાઇટર પ્લેન પણ લેન્ડ કરી શકાય છે આ પુલની અંદર। તો કેવો લાગ્યો મિત્રો તમને અમારા બોલીગનનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ખુશ રહો મિત્રો, આજુબાજુ સાફ સફાઈ રાખવી, સ્વચ્છ ભારત, જય હિન્દ, વંદે માતરમ।